તો આ જીવલેણ સિરપ પર થયો છે સૌથી પહેલો મોટો ખુલાસો અને તે અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ કે કયો સૌથી મોટો ખુલાસો છે। આ કફ સિરપ જે સાજા થવા માટે દવા અપાતી હતી પણ આ જ દવામાં કેવા કન્ટેન્ટ આ ઝેરી બની ગઈ અને કફ સિરપમાં DEGનું પ્રમાણ ઘાતક નોંધાયું છે। એટલે કે જે માત્રા હોવી જોઈએ જે વોલ્યુમ એનું હોવું જોઈએ એના કરતાં પણ વધારે તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તેના કારણે આ બનાવ બન્યો છે। આ મોટો ખુલાસો બે કંપનીના સિરપ ગુજરાતમાંથી પરત ખેંચવાના પણ આદેશ ગુજરાત સરકાર દ્વારા આપી દેવામાં આવ્યા છે। આરોગ્ય પ્રધાન દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં પણ એમનો માલ એમનો સ્ટોક સપ્લાય થતો હતો તાત્કાલિક પાછી ખેંચી લેવામાં આવે, એક બોટલ પાછી લઈ લેવામાં આવે। આ પ્રકારના આદેશ પણ ગાંધીનગરથી છૂટ્યા છે અને કફ સિરપમાં DEGનું પણ ઘાતક પ્રમાણ નોંધાયું છે અને વધારે માત્રામાં જે પર્સન્ટેજ હોવા જોઈએ, જે સ્ટાન્ડર્ડ તેનું મિકેનિઝમ હોવું જોઈએ તેના કરતાં પણ વધારે ઉપયોગમાં લેવામાં આવતી હતી। શું કારણ હોઈ શકે તે બાબતોને લઈને પણ અત્યારે ઘણા બધા સવાલો થઈ રહ્યા છે કે આટલી માત્રા નાખવા પાછળ, આટલું કન્ટેન્ટ ઉમેરવા પાછળનો તાત્પર્ય શું છે, શું રીઝન તેની પાછળ છે, શું ઝડપથી સારવાર મળી રહે તેના માટે થઈને આ પ્રકારનું કન્ટેન્ટ તેઓ યુઝ કરતા હતા, ઉપયોગમાં લેતા હતા કે કેમ? આ તમામ બાબતોને લઈને અત્યારે હાલ તો એ સવાલો થઈ રહ્યા